नमस्कार खेडूत मित्रों, फरी एक नवा विडियो में हूँ मित्र ओडेत्रा आपनु स्वागत करूँ छू। खेडूत मित्रों, आपणे जे 2024 नी सीजन माटे नटराज थ्रेसर नो अर्बम मॉडल जे अपडेट करेली सीस्टम एटले के सुधारा वधारा करेली सीस्टम वाळू थ्रेसर एनु आजे शियाळु पाकनु पहला खरा में मुहूर्त करेलू छे, श्री गणेश करेलू छे। अने दर वक्त नी जेम आपणे तो सौथी पहला राइडो जोई छे, तो आजे राइडा में चालू छे। अने 3 फूट टोकरी मॉडल छे આપણે 5510 ટ્રેક્ટરમાં, તો આપણે એનું રિઝલ્ટ જોશું આ વિડીયોની અંદર। આજે તારીખ છે 5/2/2024, તો પહેલાં તમને ઓર બતાવીએ કઈ રીતે ઓર થાય છે। અને ખેડૂત મિત્રો, રાયડામાં પરફેક્ટ થ્રેસરમાં સેટિંગ કઈ રીતે લઈ આવવું, થ્રેસર કોઈ પણ કંપનીનું હોય કઈ રીતે સેટિંગ કરવું, એના વિશે પણ આપણે એક આપણી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકેલો છે અને કોમેન્ટ બોક્સમાં એ વિડીયોની હું લિંક પણ નાખી દઈશ કે થ્રેસરને રાયડામાં કઈ રીતે સેટિંગ કરવું। બીજા પણ અન્ય પાકોના આપણે વિડીયા બનાવેલા છે કે પાકમાં કઈ રીતે સેટિંગ કરવું, જે જે મને ખુદને અનુભવ છે એટલા પાકના મેં બનાવેલા છે। અને ખેડૂત મિત્રો, જેવો એક સરખું કમ્પ્લીટ પરફેક્ટ ચાલુ છે। અને તમને જણાવી દઉં કે થ્રેસરમાં માણસો મારા હોય ભેગા, એક માણસના 1 કલાકના 60 રૂપિયા, આ બધા માણસો જો આપણો મારા જ છે સાથે। અને ખેડૂત પાથરા રહેવા દીધા છે, લાઈવમાં ચાલુ રાખવાનું એટલે સારી રીતે તપી જાય કોઈ પણ પાક, અને કાઢવાની મજા આવે, 100% આપણા થ્રેસરનું રિઝલ્ટ મળે અને ખેડૂતને કલાક ઓછી થાય અને આપણું ટ્રેક્ટર પણ દબાય નહીં અને ઓર સારો લઈએ। હવે જો આપણી મજૂર સાથે ના હોય તો આજે 10 મજૂર જોઈએ અંદાજે આમાં લાઈવ ચાલુ રાખવામાં, કારણ કે સાથે ભારીથી સારવાનું પણ હોય છે રાયડાને, એટલે વધારે મજૂર જોઈએ તો ખેડૂત પાસે એટલા મજૂર હોય નહીં, અથવા તો 3-4 કલાક માટે થઈને કોઈ ખેડૂત અમુક નાનું ખડું હોય તો એને એટલા મજૂર કેવા પોસાય નહીં, ટાઈમસર મજૂર ના મળે, જો મજૂર મળે તો થ્રેસર ના મળે, એટલા માટે થઈને આપણે રાખીએ છીએ 60 રૂપિયા એક મજૂરના 1 કલાકના। જો એનાથી સાવ ઓછું ખડું હોય ને એમ થાય કે ભાઈ મજૂરને પોસાય એમ નથી, તો કાંઈક ઉધળું કરવું પડે અગાઉથી ખેડૂત સાથે સમજૂતી। અને આપણે થ્રેસરના હું મારી બાજુ લઉં છું 1 કલાકના 1000 રૂપિયા આ બધા થ્રેસરોના મારા, તો આ રીતે અમે આખીએ છીએ। જુઓ કેટલું પરફેક્ટ આવે છે, કારણ કે મારી સાથે માણસ કાયમ હોય, એને રોજની ખબર હોય કે ભાઈ કઈ રીતે થ્રેસર રાખવું, કયા પાકમાં કેટલો ઓર કરવો, અવાજ ટ્રેક્ટરનો બદલી ગયો કે ના, વધારે ઓર કરવાની જરૂર છે, કે એ મુજબ સારું રિઝલ્ટ મળે, ખેડૂતને ફાયદો થાય અને આપણે પણ ફાયદો થાય। બીજો એક મોટો ફાયદો આપણે અને ખેડૂતને બેઈને, કે ખેડૂતને ફક્ત તરફાર લઈને આવવાનું કે પાલ લઈને આવવાનું, બાકી બધું મારી સાથે હોય છે। કદાચ હું એમ કીધું હોય કે ભાઈ હું બપોરે 2 વાગે આવીશ અને મારે 4 વાગી જાય આવવામાં, તો એના મજૂર ના બેસે, કારણ કે મજૂર તો મારી સાથેથી આવતા હોય, જો એના એના મજૂર કીધેલા હોય તો એને 6 વાગે તો પાછા રજા થઈ જાય મજૂરની, તો એને કાંઈ નહીં એવું થઈ જાય ખેડૂતને, અને આપણે કાંઈ ટેન્શન નહીં। આપણે એક એવો ફાયદો મોટો થાય મારે, કે કદાચને આપણે એમ થાય કે ભાઈ 2 કલાકનો અત્યારે આ ખેડૂતને અહીંયા ચાલુ છે અને ખડું રહી ગયું, તો એ ખડામાં આપણે 2 કલાક આપણા ઘરના મજૂર હોય તો આસાનીથી આંકી શકીએ અને પૂરું કરી દઈએ અને બીજે દિવસે આપણે અહીંયા ધક્કો થાય નહીં અને ખેડૂતને પણ નીકળી જાય। પ્લસ સવારમાં અમારા દરિયાકાંઠો છે એટલે જો ઘારવાળું વાતાવરણ હોય તો બહુ વહેલું ચાલુ થાય એમ ના હોય, તો જો ખેડૂતે મજૂર કીધેલા હોય તો આપણે થોડીક વાર ઘારમાં પણ હાંકીને ચાલુ કરવું પડે, પણ મારા માણસો ભેગા હોય તો અમે ઘરેથી જ મોડા આવીએ, પાછા સાંજે મોડે સુધી હાંકી લઈએ, એ બધો ઘણા બધા ફાયદાઓ છે, તો આ રીતે આપણે હાંકીએ છીએ। અને કદાચને કોઈ ખેડૂત એમ કહે કે ભાઈ અમારે બધા મજૂર નથી જોતા, 2 જોઈએ છે, 4 જોઈએ છે, 3 જોઈએ છે, અડધા મજૂર એની પાસે હોય તો એ પ્રમાણે માણસો લઈ જવાના, જે પ્રમાણે ખેડૂતની સગવડ એ પ્રમાણે આપણે માણસનું સેટિંગ કરી દઈએ છીએ। હવે રિઝલ્ટ જોઈએ આપણે, આ છે કાંધાનું એલિવેટર, એને આપણે અહીંયા નાખીએ છીએ અત્યારે, અહીંયા પણ જવા દેવું હોય તો જઈ લઈ શકીએ। અહીંયા ઝીણી રજોટ અને કોક ખોટો દાણો આવે છે, જેને તગારું ભરાય એટલે પાછું રિટર્ન નાખી દેવાનું, આ તગાર આમ કાંઈ નથી આવતું, પાછળ કાંધું જરાય નહીં, 0% ચુસ્કી પેન ઉપાડી લઈએ છે। આ રાયડાના ફાટ નથી થતી, પણ ઉગેલો રાયડો છે, આ
આપણા નવા મોડલ હર્બમનું રિઝલ્ટ રાયડામાં 3 ફૂટ ટોકરીનું. તો આ થ્રેસરના અને અન્ય પણ ખેતીને લગતા બીજા વિડીયો જોવા માટે વિડીયોમાં નવા હોય અથવા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવા જ અવનવા અલગ અલગ પાકના અને ખેતીને લગતા વિડીયો ફરી લાવતા રહીશું. ફરી એક નવા વિડીયો સાથે મળીશું.